નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, શહીદ દિવસ, શહીદ દિવસમાં શહીદોના માનમાં ઉજવાતા દિવસમાં વર્ષો પહેલા એવો રિવાજ હતો, ખબર નહીં અત્યારે કેટલો પડાય છે, નથી પડાતો, પણ સાયરન વાગે બપોરે 12 વાગે, બધા વાહનો થંભી જાય, લોકો ઊભા રહી જાય જ્યાં હોય ત્યાં, અને એક મિનિટ મૌન થઈ જાય, વાહનો બંધ કરી દેવામાં આવે, બધું સ્તંભી જાય, એવા દ્રશ્યો હવે તો અશક્ય જેવું છે. શહીદમાં કેટલાક લોકો મા ભૂમિની રક્ષા કાજે શહીદ થયા હોય, કેટલાક શહીદો છે સરકાર પરિવર્તનના નવનિર્માણ આંદોલનના શહીદ હોય, કેટલાક મા ગુજરાત ચળવળ માટે શહીદ થયા હોય, એની ખામી છે અમદાવાદની અંદર. તો વળી મૂંગા પશુઓને બચાવવા માટે ભારતની સૌ પ્રથમ મહિલા ગીતાબેન રાંભિયા, એના સ્મારકને પણ શહીદ સ્મારક કહેવાય છે. આપણે શરૂઆત કરીએ હકીકત ફિલ્મના એક જૂના ગીતને જોઈએ, જરા કઈ રીતે પત્ની બાળકોને છોડી અને મા ભૂમિની રક્ષા કાજે દેશની બોર્ડર પર જવાનો શહીદ થાય છે. એ બ્લેક એન્ડ વ્હાઈટ પિક્ચરમાં, એ જમાનામાં, એ ગીતમાં જે જમાવટ હતી, જે મોજ હતી, કર ચલે હમ ફિદા જાનો તન સાથીઓ, અબ તુમારે હવાલે વતન સાથીઓ. અને આજે તમે જુઓ કાશ્મીરમાંથી ધડાધડ આપણા નવલોહિયા યુવાનો નાપાક પાકની હરકતોને કારણે શહીદી વહોરી રહ્યા છે, અને જમીનનો ઝર્રો ઝર્રો એક ટુકડો ટુકડો બચાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી રહ્યા છે. સૌપ્રથમ આ ગીતથી આ નિર્માણ સ્પેશિયલની શરૂઆત કરીએ. कर चले हम फिदा जान तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों. कर चले हम फिदा जान तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों. तुम निर्माण स्पेशल में आज शहीदों की बात करें, तर सौथी पहली शुरुआत अपने એવા દુખી શશી પ્રભાકર નામના શહીદના પિતા વિરેન્દ્રભાઈ અને માતા ઉર્મલાબેનથી શરૂઆત કરીએ કે કેટલીક વાર આપણને એમ થાય કે આ શહીદના પરિવાર સાથે આ પ્રકારનું વર્તન, આ સ્થિતિ શહીદના પરિવારની, એક પ્રશ્ન ઉભો થાય છે. શહીદ દિવસની ઉજવણીના સપ્તાહમાં આ પ્રશ્ન આપણને મગજમાં હેમરિંગ કરે. આવો એમનાથી શરૂઆત કરીએ નિર્માણ સ્પેશિયલ. સહી બાબુ કે બહુત ખુશી થા કે હમ ફૌજ મે જાય બચપન સે, ઓર મેરા ભી દિલ થા કે હમારે બાબુ દેશ કે સેવા કરે, દેશ કે સેવા કરે, નામ કરે. ઓર મેરે દિમાગ અભી તક ઘૂમતે રહેતા હે બાબુ કે ઉપર, રાત દિન મે સો નહીં પાતી હું, और गर्व भी है कि एक लड़का भी है वो भी जाए देश के सेवा करे. और बाबू हमारा चला गया, बहुत अच्छे थे बचपन से आज तक, ऐसा लड़का किसी को आज तक नहीं हुआ है और नहीं होगा. बहुत होशियार था, कुछ नहीं मिला हमको. सरकार किस हालत में आपका परिवार, किस हालत में, मैं तो बहुत दुखी हूँ बाबू से लेके और हर चीज के लिए, वस्तु के लिए बहुत दुखी हूँ. लेकिन संतोष है, बाबू भले चला गया लेकिन आप सब भी मेरे बेटा ही है. मेरे कितना संतोष है कि दुनिया में जहाँ भी जाऊँ, जो भी दुख होवे, तो मेरे आप सब बेटा खड़ा हो जाएंगे. ये 2005 में शहीद हुए पुंछ में, श्रीनगर पुंछ कश्मीर में. वो उनको आतंकवादी के साथ में जो है वो
तीन बजे सुबह में जो है अटैक किया उनके ऊपर, इसके बाद जो है दोनों तरफ से गोलीबारी में जो है उनकी शहादत हो गई। तंत्र के ओर से जो है एक स्मारक जो बनाया गया, शायद आपको इस रोड में दिखता होगा, यहाँ उस टाइम की परिस्थिति देखिए और आज की जो परिस्थिति है, वो जब उसका नामकरण हुआ उसके बाद से कोई भी ऐसा जो है स्थानीय नेता जो है उनकी देखरेख मतलब करने के लिए मतलब उनको इस चीज़ की कुछ परी नहीं थी कि उनको, बाकी तो ठीक है जो स्थानीय नेता हैं उनकी थोड़ी ये होती है कि मतलब कम से कम ये 6-12 महीने में आके अपना शहीद परिवार की कम से कम जानकारी लेते, या किस पोजीशन में शहीद परिवार रह रहा है, या जो स्मारक बनाया गया है या जिसकी अनावरण किया गया है वो किस पोजीशन में है, बाकी सब जो है सब सबकी जो है वो बोलना जो है वो पेपर तक ही सीमित है। बस दुख इतना ही है कि जो वर्तमान सरकार हैं, जो स्थानीय नेता हैं, वो उनको कम से कम फर्ज होती है कि वो आके कम से कम आके मिले, उनको सांत्वना दे, तो वो भी एक मतलब सम्मान की बात समझेंगे। मेरा नाम राजपूत सुप्रीम है और ये मेरे मामा जो शहीद हो गए थे वो उनकी याद में तख्ती बनाया गया यहाँ पे। एंड आप देख सकते हैं शहीदों को जो सम्मान दिए जाने चाहिए वो उस हिसाब से ये जाते नहीं है बिल्कुल भी। अब उनके नाम का खाली एक बना तो दिया गया है, आप देख सकते हैं यहाँ पे पूरा जो तख्ती है यहाँ पे वो कितनी गंदगी करी हुई है यहाँ पे। जो उनको 15 अगस्त और 26 जनवरी और शहीद दिवस के दिन ज़्यादा याद करना चाहिए वो नहीं किया जाता यहाँ पे, उतना सम्मान नहीं दिया जाता है उनको। 17 साल में कितना सम्मान मिला? बिल्कुल सर बोल सकते हो उतना तो नहीं मिला, बिल्कुल भी नहीं मिलता बिल्कुल भी। यहाँ के जो तंत्र है, जो यहाँ के जो भी कॉरपोरेट या तो गवर्नमेंट है उनके उनको तो सम्मान देना चाहिए, वो सम्मान नहीं मिलता है। वैसे सहाय भी मिलनी चाहिए, वो सहाय नहीं मिलती है यहाँ पे। तो मित्रों तुम्हें जो के आ शशि प्रभाकर ना नामनी जे तख्ती छे, जे रोड छे, एनी केवी स्थिति छे, बदतर स्थिति। એક જમાનામાં કેવી ભવ્ય ધામધૂમથી લોકાર્પણ થાય અને પછી એ રોડની અવદશા હોય, ઘણીવાર તો રોડ પોળો થાય એટલે કાઢીને ખાંભી બાજુ મૂકી દેવાય કે એમનું નામની પ્લેટે બાજુ ધકેલી હાંસિયામાં ધકેલી દેવાય, આ બધામાં કેટલાક શહીદોના પિતા છે એમણે સમાજને એક રાહ ચિંધતી કામગીરી પણ કરી છે। એક વસ્તુ છે કે એમ એ આર્થિક સક્ષમ હોય, ફંડિંગ એકઠું કરી શક્યા હોય તો આ બધું પણ થઈ શકતું હોય છે। એવા મેજર ઋષિકેશ રામાણી કે જેમણે ગુજરાતનો પોતાનો પુત્ર શહીદી વોરી, અને એના પિતાએ નક્કી કર્યું કે મારા પુત્રને જીવંત રાખું લોકોની યાદમાં, શાળાના બાળકોના દેશભક્તિના ગીતોમાં અને એના જેવા સમર્પિત અનેક યુવાનોને હું તૈયાર કરું એવી નેમ સાથે એક શાળા પણ ખોલી છે। તો આવો મળીએ આ વલ્લભભાઈને, ઋષિકેશ રામાણીના પિતાશ્રીને, અને એક પ્રેરણા એમની પાસેથી લઈએ આપણે। મારું નામ વલ્લભભાઈ રામાણી છે, હું શહીદ વીર મેજર ઋષિકેશ રામાણીનો ફાધર છું। આપ સૌ જાણો છો કે ઋષિકેશ રામાણી 6/6/2009 રોજ કાશ્મીરમાં કુપવાડા ખાતે ટેરરિસ્ટ ઓપરેશનમાં મુઠભેડમાં 3 આતંકવાદીઓને મારીને શહીદ થયેલા। ત્યારથી આજે સુધી એના નામે અમે એક ટ્રસ્ટ પણ બનાવેલું છે અને એ ટ્રસ્ટના માધ્યમથી ગુજરાતના યુવાનોને ડિફેન્સ સર્વિસીસમાં જવા માટે પ્રેરિત કરવા માટેની એક્ટિવિટીઝ અમે કરીએ છીએ। એનું એક મેમોરિયલ પણ અમે બનાવેલું છે જ્યાં અમે કોચિંગ વગેરે ચલાવીએ છીએ, બાળકોને માર્ગદર્શન આપીએ છીએ, અને ઋષિકેશના નામની એક મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલ પણ છે જે સ્કૂલનું નામ ઋષિકેશ રામાણી આપેલું હોવાથી અમે એ સ્કૂલ દત્તક લીધેલી છે અને ત્યાં બાળકોના સર્વાંગીણ વિકાસ માટેની જુદી જુદી પ્રવૃત્તિઓ અમે વર્ષ ચાલુ આખું વર્ષ કરીએ છીએ।
બાળકોને ફ્રી નોટબુક્સ, એમની જે કંઈ જરૂરિયાતો સ્કૂલની હોય એ બધી જ અમે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એના માધ્યમથી બાળકોમાં પ્રેરણા મળે અને દેશભક્તિનો એક સંસ્કાર સિંચન થાય એવો અમારો આશય છે. નહીં, નાગરિકો તરીકે તો મને, હું જ્યાં જોઉં ત્યાં ખરેખર કેટલાક છેલ્લા ઘણા સમયથી એમાં ઘણો બધો, ખાસ કરીને ગુજરાતમાં અને હું જ્યાં પણ જઉં છું, ખૂબ જ સન્માન આપે છે. અને ખરેખર કલ્પના ના કરી હોય એવું લોકો કામ કરતા હોય છે. એક રાજકોટમાં એક પરિવાર તો મેં જોયો, એને ઘરમાં મંદિરમાં ઋષિકેશનો ફોટો મૂક્યો છે. મિત્રો, ઋષિકેશ નામાણીના પિતાએ જે મ્યુનિસિપલ શાળા દત્તક લીધી છે અને જે પ્રયાસ કર્યો છે ઋષિકેશભાઈની સહી શહાદતને જીવંત રાખવાનું, એ ખરેખર અનુકરણીય છે. અને હવે વાત કરીએ છે આંબાવાડીના ચોકમાં અબોલ જીવોને બચાવવા માટે કસાઈઓની તલવાર દ્વારા શહીદી વોર્નર ગીતાબેન રામભિયાને. તમે જુઓ કે આ પણ એક પ્રકારની સાહસિક મહિલાની શહીદી કહેવાય કે અનેક વાર ગેરકાયદેસર રીતે કતલખાને જતા પશુઓને બચાવવા માટે એ વાહનોનો પીછો કરતા, સંદેશો મળતા અને દોડી જતા આખી એમની ગીતાબેન રામભિયા બ્રિગેડ બનાવી હતી અને ઇન્ફોર્મર રાખ્યા હતા અને કંઈ કેટલાય અબોલ જીવોને એમણે બચાવ્યા હતા. અને એક દિવસ અમદાવાદના આંબાવાડી સર્કલ પર કસાઈઓના જૂથે ભેગા મળી એક સાથે હુમલો કરીને તલવારોથી એમને રેસી કાઢ્યા. આજે ત્યાં એમનું આંબાવાડી સર્કલ પર સ્મારક બનાવ્યું છે અને આ અહિંસા સ્મારક પણ કહેવાય છે. તમે આ ગીતાબેન રામભિયાના પરિવારના મુખ્ય વાત સાંભળો તો તમને થાય કે કદાચ એમાંથી પ્રેરણા લઈને બીજા કોઈ લોકો પણ આ રીતે અબોલ જીવો માટે કામ કરી શકે. તો આવો મળીએ એમના પરિવારજન, એમના પતિને અને એમના પરિવારના અન્ય સદસ્યોને. એ ગૌ રક્ષક હતા, અમોલ જીવોને બચાવતા અને એની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું છે. કઈ રીતે શહીદ થયા હતા? એ અમોલ જીવો કતલખાને જતા બચાવતા લાખો અબોલ જીવો બચાવ્યું અને 27 ઓગસ્ટ 1993 છ વાછડા લઈને જતા હતા અને અંબાવાડી સિયન વિદ્યાલય પાસે એમને કસાઈઓ દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી. 27 ઘાવ એને છરાના મારવામાં આવ્યા. 33 વર્ષની જ્યારે આ બનાવ બન્યો ત્યારે 33 વર્ષ. કોઈ ખાલી વાયદા, ફક્ત વાયદા, વાયદા ને વાયદા. કેટલા પરિવારજનો છે એમના તમે ઘરમાં? મારા જ્યાં મારા બે, એક બાળક અને એક બેબી. જ્યારે બાળક બાબો જ્યારે ગીતાબેન સહિત ફક્ત 14 મહિનાનો, બેબી 5 વર્ષની હતી. અને એ સંઘર્ષ કરતાં કરતાં મને જે વાયદા આપવામાં આવ્યા હતા કે ગીતાબેનને એવોર્ડ આપવામાં આવશે, ગીતાબેનને સરકાર સન્માન કરવામાં આવશે, ગીતાબેનના છોકરાઓની જવાબદારી અમે લોકો વગાડીશું, પણ આમાંથી કોઈ વ્યક્તિગત હું આરોપ કોઈના પર નથી કરતો. 24 વર્ષ થયા. 24 વર્ષમાં લીધેલા લાભો કેટલા થઈ શકાય? અમને કોઈ એક લાભ નથી મળ્યો. કેટલા નેતાઓ તમારે ત્યાં મુલાકાત માટે આવ્યા? મુલાકાતમાં ગીતાબેનની 27 ઓગસ્ટ જયારે પુણ્યતિથિ હોય ત્યારે હાર ચડાવવા ઘણા નેતાઓ આવે છે, પણ આવ્યા પછી ખાલી વચનો, વચનો ને વચનો. શહીદ એમને 93 એમની ડેથ થઈ, જે કસાઈ લોકો એમને બહુ ક્રૂરતાથી એમની હત્યા કરી નાખી. પછી પણ અમને એમને શહીદ જાહેર કરવામાં બહુ જ મુશ્કેલી થઈ છે. અમે કેસીસ લડ્યા છે ત્યારે પણ ગવર્નમેન્ટનો કોઈ સપોર્ટ નથી. ત્યારે પણ મોટા મોટા નેતાઓ આવીને બધા વાયદા કરી ચૂક્યા હતા, પણ અમારી રીતે જ અમારે લડવું પડ્યું છે. કેસ પણ અમારી રીતે લડવા પડ્યા છે. ત્યારે બી કોઈ ગવર્નમેન્ટનો સપોર્ટ મળ્યો નથી અમને. અને સ્મારક ઊભું કરવામાં પણ અમે લડ્યા છીએ. ગવર્નમેન્ટ, અમે લડ્યા પછી ગવર્નમેન્ટે થોડો સપોર્ટ આપ્યો છે, ત્યાં સુધી અમને કોઈ જ સપોર્ટ મળ્યો નહોતો. મિત્રો, નિર્માણ સ્પેશિયલમાં શહીદોની વાત કરી, એવા સમયે નવનિર્માણ આંદોલન 1974 સમગ્ર ગુજરાતમાં રાજકીય સત્તા પરિવર્તન માટે LD એન્જિનિયરિંગ કોલેજમાંથી ચાલુ થયું હતું અને આખા દેશમાં વંટોળ ફૂંકાયો હતો અને વિદ્યાર્થી નેતાઓ છવાઈ ગયા હતા. એવા તબક્કે શહેરનું રાયપુર ખાડિયામાંથી બાકાત કેવી રીતે, માંડવીની પોળના નાકે તો એક માલતીબેન કરીને મહિલા પણ પોલીસની ગોળીથી વિંધાયા હતા, એમની પણ ત્યાં ખાંભી છે. પણ જો સમય
જતા કેવું અવગણવામાં આવે છે એ તમે જ જુઓ. એ માલતીબેન કંસારાની છે. કઈ સાલમાં શહીદ થયા? કે વર્ષની ખામી હશે? 1972 માં શહીદ થયેલા. અચ્છા, શું થયું? ગોળી વાગી નવ નિર્માણ વખતે આ સામેથી ગોળી મારી હતી પોલીસમાં. હા જી. તો અહીંયા ઉપર વાગી હતી ને અહીંયા ખાંભી બનાવી. તંત્ર દ્વારા તો કઈ થતું નથી. જે કરે છે એમના સગા વાલા એમના દાડે આવે છે, શિવરાત્રી દાડે અને પૂજા કરે છે. નહીં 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 નહીં, કશું જ નહીં. એ બધા કોઈ ના આવે, જોવાય નથી આવતું. એમના પરિવારને કોઈ સરકારી? નહીં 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 નહીં, કશું જ નહીં. એમાં કશું જે પ્રમાણે પુરાતત્વ વિભાગે આપણું મેટ્રો સિટીને જે જાહેર કર્યું છે અંદરની, એ પ્રમાણે આ ખાંભીઓની જાળવણી તથા આવા કોઈ પણ સ્મારકોની કોઈ જાળવણી થતી નથી. એવી હાલતમાં હોય? બિલકુલ તદ્દન બેકાર હાલતમાં. અમુક તો ખબર જ નથી પડતી કે આ શહીદી આપીને બલિદાન આપીને આ ગોઠવાઈ છે, અને અમુક તો કોઈના માહિતી જ નથી. સરકારે જ કરવી જોઈએ. સરકારે પોતે જાગૃત થઈ આગળ આવી અને આના વિશે ઘણી બધી કાળજી લેવી જોઈએ. જો નિર્માણ સ્પેશિયલમાં આ શહીદ દિવસ ગયા સપ્તાહની જે વાત કરીએ છીએ, એવા તબક્કે વસંત રજબને ભૂલીએ. વસંત એ ગુજરાતી હિન્દુ પરિવારનો અને રજબ એનો મુસ્લિમ મિત્ર. સમગ્ર શહેરમાં કોમી તોફાનો થાય ત્યારે બંને જણા પહેલ કરીને એકતા સ્થાપવાનો પ્રયાસ કરે, પોતપોતાના સમાજને સમજાવીને વર્ગ વિગ્રહને સંઘર્ષને ટાળવાનો પ્રયાસ કરે, અને બંને સમાજના લોકોમાંથી કેટલાક લોકો એમના પર નારાજ કે આ બે જણા શાંતિની સ્થાપના કરે છે, અને આ જ કારણે એક સમય એવો આવ્યો કે બંને મિત્રોનો ભોગ લેવાયો. એમનું સ્મારક પણ કંઈક આવી સ્થિતિમાં જ હવે નવું બની રહ્યું છે, પણ કઈ મંથર ગતિએ કામ ચાલી રહ્યું છે. આવો વસંત રજબને યાદ ના કરીએ તો આ શહીદ દિવસ કદાચ અમદાવાદીઓ માટે તો શહીદ દિવસ ના ગણાય. આવો એમનો સ્મારક. આ ચોકની અંદર બહાર ઓપનમાં છબી મેકીને આ લોકો શહીદ દિન બનાવતા હતા. હવે થોડા વર્ષોથી આ સ્મારક મેક્યું છે, પણ સ્મારકની આજુબાજુ તમે પોતે જોઈ શકો છો કે કેવું વાતાવરણ છે અને કેવું સાફ સફાઈ રહે છે, તમે પોતે જોઈ શકો. એ સ્મારકમાં બાળકો ભણે છે અને બે ફોટા મૂકેલા છે વસંત રજબના, બીજું કઈ છે નહીં. કોઈ આવતું કોઈ સંત્રી કે તંત્રી કે કોઈ પણ નેતા કે કોઈ અભિનેતા અહીંયા કોઈ આવતું જ નથી. શું એ ખાલી તમારે અઠવાડિયા પહેલા આ બધા લોકો આવે છે અને સાફ સફાઈ કરીને પહેલી તારીખે અડધો કલાક નું પ્રોગ્રામ કરીને બસ શહીદો અમર રહો કરીને જાય, પછી 364 દિવસ તમે શું કરો એ તમે જાણો. એ તો નિર્મા સ્પેશિયલમાં જ્યારે શહીદોની વાત કરતા હોય ત્યારે એક શહીદની ખાંભી એવી તમે જુઓ કે આખા અમદાવાદના જ્યોતિષીઓ ત્યાં અડ્ડો જમાયેલો છે. તમે વગર હું બોલું એ પહેલાં સમજી ગયા ને, લાલ દરવાજા ટર્મિનસમાં પ્રવેશ કરો અને સરદાર કોંગ્રેસ ભવન છે પેલું, એની બહારના ખૂણા પર નીચે ટપોરીઓ બેઠા હોય, બીડીઓ સળગાવીને સૂતા હોય અને ગંદકી કરતા હોય. સૌથી બદતર સ્થિતિમાં ટર્નિંગ પરની આ શહીદની ખાંભી છે. અફસોસ થઈ જાય આપણને કદાચ એમ થાય કે આ એની માવજત, અને એ બી શહેરના મુખ્ય બસ ટર્મિનસ લાલદર ટર્મિનસના ખૂણા ઉપર ભદ્ર વિસ્તારમાં જ્યાં ગણપતિ મંદિર દર્શન માટે લાઈનો લાગે છે એના ખૂણા પર આ શહીદની પ્રતિમાની આજુબાજુ આ સ્થિતિ. આવ જાતે જ જુઓ. જે પર્ટિક્યુલર માણસો જેને જવાબદારી સોંપેલી છે એ લોકો આના ઉપર ધ્યાન આપે તોય કોઈની જરૂર નથી. ખાલી શહીદ દિવસે જ બધા સાફ સફાઈ કરવા નીકળે તો ક્યાંથી સફાઈ થાય? દિલ તો ઘણું દુભાય છે, કારણ કે સ્ટેચ્યુ એવા લોકોના બન્યા છે કે જે લોકોએ સમાજના અંદર અને દેશની સુરક્ષા અને દેશના વિકાસ માટે જેમ લોકોએ કામ કર્યું છે, તો જ્યારે જ્યારે એમની સ્ટેચ્યુની અનાવરણ કરવામાં ત્યારે મોટા મોટા નેતા મંત્રી લોકો આવીને ફોટા પડાવે છે, પણ એ કાર્યક્રમ પત્યા પછી જે તે વખતની જે તે બી તંત્ર કે સરકાર હોય એ સ્ટેચ્યુની જાળવણી કરતી નથી. એ જોઈને એક પબ્લિક તરીકે, એક આમ નાગરિક તરીકે બહુ ઘણી દુઃખદ બાબત છે. આવા જે પણ સ્ટેચ્યુ હોય એ સ્ટેચ્યુ માટે સરકારે એક કમિટી બનાવવી જોઈએ. એ કમિટી આની દેખરેખ રાખે, એના માટેના યોગ્ય કમ્પાઉન્ડ હોવા જોઈએ. કમ્પાઉન્ડમાં આડા દિવસોમાં ક્યારેક પરમિશન ના આપવી જોઈએ. જ્યારે પણ આ શહીદ દિનો આવે ત્યારે
એને સફાઈ થવાની થાય છે અને નેતાઓ એના દિવસે હાર પહેરાવે અને બીજા દિવસે જોવો તો ચકલાઓની ને કબૂતરોની અઘાર એની પર હોય છે. એટલે રેગ્યુલર એની સફાઈ થવી જોઈએ, સ્ટેચ્યુની જાળવણી થવી જોઈએ. આના માટે સરકારે યોગ્ય પગારદાર રાખવા જોઈએ, એની કમિટી બનાવવી જોઈએ, એની સ્વચ્છતા રાખવી જોઈએ. ખરેખર તો આવા જે સ્મારકો હોય ત્યાં સરકાર દ્વારા એની સાફસફાઈની અને એની જાળવણી વ્યવસ્થિત રહે તેવું આયોજન થવું જોઈએ. તો નિર્માણ સ્પેશિયલમાં મિત્રો આ હતી વાત. શહીદોને કેટલું માન સન્માન મળે છે, શહીદનું પરિવાર શું વિચારે છે, શહીદની ખાંભી કે એની સ્મૃતિઓની કેવી કન્ડિશન હોય છે, અને એક પરિવાર એવું શશી પ્રભાકરનું કે જેને પેન્શનની જે વાત કરી આપણે ગળગળા થઈ જઈએ. કદાચ આમાંથી સત્તાવાળાની આંખ ઉઘડે ને કંઈક પગલાં ભરે. તો ફરી મળીશું નિર્માણ સ્પેશિયલમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.